પ્રતિનિધિત્વ કરવા માટેનો મોકો આપ્યો હું સાત વર અહીંયા ધારાસભ્ય તરીકે રહી આ વિસ્તાર એ સોયગામ તાલુકો એ પેલો રાધનપુરમાં હતો વાવ તાલુકો થરાદમાં હતો અને ભાભર તાલુકો એ દિયોદર વિધાનસભામાં હતો આ ત્રણે તાલુકાનો મળીને જ્યારે વાવ વિધાનસભા એ નવી ચૂંટણી 2012 થી આપણે અહીંયા થઈ ત્યારે સમગ્ર કોંગ્રેસ પાર્ટીના આગેવાનોને અને વિશેષમાં મારા ઠાકોર સમાજને મારી બે હાથ જોડીને વિનંતી છે અને વિનંતી એટલા માટે છે કે હાલંગ પાંચ ચૂંટણીઓ આ વિસ્તારની અંદર હું લડી હાથની ચૂંટણી હોય 12ની હોય 17ની હોય 22ની હોય અને 24ની હોય એક સામાન્ય પરિવારની દીકરીને પાંચ પાંચ વખત આ વિસ્તારની 18 આલમ સર્વ સમાજે પ્રતિનિધિ તરીકે ચૂંટી છે અને એટલા માટે આપણી સૌની એક ફરજ થાય છે ફરજ એટલા માટે થાય છે કે એવા સમાજમાંથી હું આવું છું કે જેની પાસે આર્થિક સદ્ધરતા ન હોવા છતાં પાંચ પાંચ ચૂંટણીઓ એ આ તમામ સમાજો એ તન મનને ધનથી જીતાડ્યા છે અને જીતાડ્યા છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે સર્વ સમાજને મારી બે હાથ જોડીને વિનંતી છે મને પોતાને યાદ છે કે 2017માં ગુલાબભાઈ એ થરાદ વિધાનસભાની ટિકિટ માંગતા હતા એમને પાર્ટી તરફથી આદેશ પણ આપી દેવામાં આવ્યો હતો પણ છેલ્લી ઘડીએ એમની ટિકિટ કપાડી 10,000 માણસોનું જમવાનું પણ પડાવી દીધું હતું અને એ ટાઈમે સ્વાભાવિક છે કે એમની પોતાની પૂરી પૂરી ટિકિટ માટેની તમન્ના હતી છતાં પણ એ જ વખત એમના જ સમાજના ઉમેદવાર ના ભાઈ આપણે ભાઈ હા એમના જ સમાજના ઉમેદવાર ડીડી રાજપૂતને આપી અને છતાં એ 10,000 માણસોનું જમવાનું જે હતું એ જેને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી એમને બધાએ સાથે મળીને જમાડ્યા અને રંગે ચંગે ફોર્મ ભરાવવા માટે ગયા હતા જ્યારે 2017માં સ્વાભાવિક છે કે હું આ ચૂંટણી લડતી હોઉં અને એમને ટિકિટ કપાડી હોય તો નારાજગી હોય પણ એક પણ પ્રકારની એક ટકો પણ નારાજગી રાખ્યા સિવાય ગુલાબભાઈનો પરિવાર અને એમનો આખો સમાજ એ 2017માં આકાશ પાતાળ એક કરીને ગેની બેન ઠાકોરને જીતાડ્યા હતા અને મારે આજે પણ એ શબ્દો યાદ છે કે હેમાબા ગામડે ગામડે ફરીને એક જ વાત કરતા હતા અને વાતના શબ્દો આજે પણ મારા છાતીની સામે છે એ કહેતા હતા કે આ હું છેલ્લી વખત આ ગેની બેન માટે ને ઠાકોર સમાજની દીકરી માટે કોંગ્રેસ માટે આ છેલ્લી વખત હું તમારા પાસે વોટ માંગવા આવ્યો છું મારી ઉંમર થઈ ગઈ છે કદાચ હું રહું કે ના રહું પણ મારી હયાતીમાં આ ગેણી બેન ઠાકોર દીધે ને એવી બે હાથ જોડીને વિનંતી કરતા હતા અને ગામે ગામ ફાળિયા ઉતરાવતા હતા કે તમે બધા એના સાક્ષી છો અને 20 વર્ષ પછી આજ હેમાબા 2003માં આ વિસ્તારના પ્રતિનિધિ હતા એ આપણી વચ્ચે આજે નથી રહ્યા અને 20 વર્ષ પછી એ પરિવારનો દીકરો એમનો પોતરો 20 વર્ષ પછી આ વાવ વિધાનસભામાં આપણી વચ્ચે બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છે અને બે હાથ જોડીને 20 વર્ષ પછી એ એ પરિવારનો એ સમાજનો આગેવાન જ્યારે ચૂંટણી લડવા આવ્યો હોય ત્યારે આપણે સૌએ એક નૈતિક ફરજ સમજીને એને તન મનને ધનથી આપણે આશીર્વાદ આપવાના છે મારા ભાઈ ઠાકરસિંહભાઈ પહેલી વખત જિલ્લા પંચાયત લડતો હતો ઢીમા જિલ્લા પંચાયતની ટિકિટ માંગી હતી અને એ ટાઈમે હેમાબાની હયાતી હતી એ સીટ ઉપર ઘણા ઉમેદવારો ટિકિટ માંગતા હતા પણ એ ટાઈમે હેમાબાએ એક જ અવાજે કહી દીધું બીજા કોઈને ચૂંટણી લડાવવાનું નથી ઢીમા જિલ્લા પંચાયત ઠાકરસિંહને લડવાની છે અને અમે એને જીતાડવાના છે એને 3 વખત જિલ્લા પંચાયત લડાયા બીજા પણ આપણા આવીને આગેવાનો ચૂંટણી લડ્યા અને કાયમી તમામ સમાજોને સાથે રાખીને કોંગ્રેસ પાર્ટીએ કાયમી આશીર્વાદ આપીને એના આગેવાનોને જીતાડવાનું કામ કર્યું છે ત્યારે મારે વિશેષ નથી કહેવું હમણાં મહિપાલભાઈએ ખૂબ સારી વાત કરી હું એમને અભિનંદન આપું છું એમણે એવી વાત કરી કે ભારતીય જનતા પાર્ટી વાળા કોઈ કેવા ફોન કરીને કે અમને અન્યાય થયો છે અને અમે તો અમારા પરિવારમાં 2-3 જણા ટિકિટ માંગતા હતા ને તો અમારો પરિવાર એક થઈને અત્યારે મંચ ઉપર છે તમે તો 50 જણાને ટિકિટ માંગતા હતા તો હવે તમે 49 ને ન્યાય પેલો આલ દો ને પછી તમે કોંગ્રેસને કહેવા માટે આવો જ્યાં 50-50 ઉમેદવારો ટિકિટ માંગતા હોય જ્યાં 160 જેટલી વિધાનસભામાં સીટ્યું હોય કેન્દ્ર અને
બધી સરકારો એમની હોય અને તોય છેલી ઘડી ઉદયજી ઉમેદવારે જાહેર નથી કરી કેતા અને કોંગ્રેસ પાર્ટીને સલાહ આપવાનું કામ કરે છે ત્યારે આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું કે આ વિસ્તાર એ કાયમી કોંગ્રેસનો ગઢડ્યો છે આ એક સીટ પરિણામ આવે તો કઈ કોંગ્રેસની સરકાર બની નથી જવાની અને ના આવે તો કઈ ભાજપની સરકાર એમાં કઈ ઉતલી નથી જવાની પણ આ જે પરિણામ છે એ 2027 નું રણચીગું એ આજે આ વિધાનસભામાંથી કોંગ્રેસ મોકે છે અને 2027 માં કોંગ્રેસનું શાસન આવે રાજ્યમાં સત્તા પરિવર્તન થાય અને આપણા સૌની સરકાર આવે આજે ગામથી ગામને જોડતા રસ્તા હોય શિક્ષણની વાત હોય આરોગ્યની વાત હોય આજે મારા વા વિધાનસભા હોય સોય ગામ હોય તો જમીઓ વધારે પાણીના કારણે ક્યાંક ને ક્યાંક ખારી થઈ રહી છે તો એને અટકાવવા માટેનો કંઈક રજૂઆત કરવાની હોય તો જે હામેના 160 મતકો એનાથી વધારે થાય ને તો એ વિસ્તારમાં જે ચૂંટાયેલો ધારાસભ્ય ભાજપનો હોય ને એને વિધાનસભામાં એના વિસ્તારનો અવાજ ઉઠાવવાનો પણ પાવર નથી એની પાસે એટલી પણ સત્તા નથી એમને અમારા કોંગ્રેસ વાળાને કહેવું પડે કે હું નથી કઈ કહું એમ પણ મારા વિસ્તારનું આ છે તમે લોકસભામાં કે વિધાનસભામાં આ અવાજ ઉઠાવજો આવા પ્રતિનિધિઓને ચૂંટો તોય શું અને ના ચૂંટો તોય શું રબર સ્ટેમ્પ પ્રતિનિધિઓ આપણે જોતા નથી આપણો પ્રતિનિધિ એવો અવાજ હોય કે એની તાકાતથી જનતાનો અવાજ ઉઠાવે એની તાકાતથી લોકોનું કામ કરે અને કોઈથી પણ દબાયા વગર એ કામ કરે એવો આપણો પ્રતિનિધિ જ્યારે કોંગ્રેસ પાર્ટીએ એને ટિકિટ આપી છે ત્યારે આપ સૌ એને સાથે મળીને જીતાડજો વહીવટી તંત્ર આજે આ બનાસકાંઠાની જનતા આજે આ વિધાનસભાની જનતા 2017 માં આપણે ચૂંટણી લડતા હતા તમને બધાને ખબર છે કે આ એવી જનતા હતી તમામ વહીવટી તંત્ર હતું બે ડેંગો હતી ડેરીઓ હતી અને તમામ મારા સમાજના કે સર્વ સમાજના યુવાનો તાકાતથી ચૂંટણી લડતા હતા અને એ ટાઈમે કન્ટેનર ભરેલા દારૂ ઉપર રેડ પાડવી હોય ને તો એ વાવ વિધાનસભાના યુવાનોએ રેડો પાડીને પણ કોંગ્રેસ પાર્ટીને જીતાડવા માટેનું કામ કર્યું હતું અને એ ટાઈમે સામ દામ દંડ ભેદની રાજનીતિ હતી તમામ એંગલથી લોકો મોટા મોટા ચૂંટણી લડતા હતા પણ કોઈ પણ પ્રકારની ડર રાખ્યા સિવાય ભય રાખ્યા સિવાય એ કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર તમામ તંત્ર સામે ઝઝૂમીને કોંગ્રેસ પાર્ટીને વિજય અપાયો એનું પાછું આપણે પુનરાવર્તન કરવાનું છે અને પુનરાવર્તન એ કરવાનું છે કે કોઈ વહીવટી તંત્ર કોઈ મારા કોંગ્રેસના આગેવાનને કોઈ મારા કોંગ્રેસના કાર્યકરને ચાહે ખોટી રીતે દબાવવાનું કર્યું ને તો ઘેરી બેન અને કોંગ્રેસ પાર્ટી એની સાથે છે તમને બધાને વિનંતી કરું છું કે ચાહે ગામડામાં આવીને કોઈ લોભ લાલચો આપેને દબાવવાનું કરે તો એના વિડિયા બનાવી નાખજો ચૂંટણી પંચ એ ચૂંટણીનું તટસ્થ ચૂંટણી કરાવવા માટે બંધાયેલું છે અને કદાચ વહીવટી તંત્ર નહીં આભળે ને તો જે અધિકારી આવો ખોટું કરતો હશે ને એને કોર્ટમાં ઉભો કરીને ઘરે મેલવાની તાકાત એ કોંગ્રેસ પાર્ટીની ને કોંગ્રેસના કાર્યકરોની અને એ તાકાતથી જ્યારે આપણે ચૂંટણી લડવાની છે ત્યારે અમારા સર્વ આગેવાનો જેણે પણ ટિકિટ માગી હતી એમણે આજે સમર્થન જાહેર કરીને એક મોટું મન કરીને જે આપણા બધાના વતી આપણા ભાઈ શ્રી ગુલાબસિંહભાઈને જે સમર્થન આપ્યું છે એ બદલ અહીંયા જે મહિપાલભાઈ હોય હરજીભાઈ હોય જયપાલભાઈ હોય કે ભી ગઢવી સાહેબ હોય ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ હોય આ તમામે તમામ એક મંચ ઉપર આવીને જ્યારે એ ફોર્મ ભરીને તરત જ આપણી વચ્ચે અહીંયા પધારવાના છે ત્યારે એમને પણ મારી વિનંતી છે કે કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એ પક્ષથી ઉપર નથી અને પક્ષથી ઉપર નથી ત્યારે એ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનું વર્તન કરે તો એને પોતાને નુકસાન તો થાય પણ આજુબાજુ ક્યારેક એ પૈકીનો એના સમાજનો ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે 100% એનું નુકસાન થતું હોય છે અને મને 100% મારા પ્રતિનિધિઓ ઉપર અમારા આગેવાનો ઉપર ભરોસો છે કે આવનાર ભવિષ્યને ધ્યાનમાં રાખીને કોઈ પણ સમાજ કોઈના પણ કહેવાથી ક્યાંય પણ આગા પાછું કે કઈ નાના મોટું મનદુખ નહીં રાખે એવી મને 100% સર્વ સમાજના જે પણ ટિકિટો માંગતા હતા એ તમામ સમાજના વડીલો ઉપર મને ભરોસો છે અને એટલા માટે આ સ્ટેજ ઉપરના બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનોને પણ મારી વિનંતી છે કે ચૂંટણીનો સમયગાળો એ ખૂબ ટૂંકો છે આ કાર્તિક મહિનો છે તમે બધા જ બનાસકાંઠામાં વાવ વિધાનસભામાં રોકાઈને ગામડે ગામડે અને સમગ્ર ગુજરાતમાં
જ્યાં પણ કોંગ્રેસ નો મતદાર વાવ વિધાનસભા નો રહેતો હોય એ તમામ ગમે પ્રકારે વ્યવસ્થા કરીને 13મી તારીખે બુથ ઉપર મતદાન કરવા માટે કરીને આવે એવું મારા જિલ્લાના સૌ આગેવાનો ગોઠવું છું એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે આપણે આ વોટ ઢગલા છે પણ મતદાર સુધી મતક સુધી પહોંચાડવાની જવાબદારી એ આપણા કોંગ્રેસના આગેવાનોની છે અને કાર્તિક મહિનો છે પાવાની સીઝન છે પણ ઓલા કાર્તિક મહિનામાં આપણે બરોબરનો પાક પાકેલો હોય અને પછી એને બે ત્રણ દાડા કાઠવાડિયું ટોવાનું ના રાખે તો ચાર મહિના મજૂરી કરેલી ફેલ થાય એટલે કાર્તિક મહિનો કે પાવાનું હોય એને પણ થોડું આવતી સીઝન આવશે કદાચ થોડા ઘણું વહેલા મોડું થાય તો થોડીક સીઝન તો ફરી પણ આવશે પણ આ ચૂંટણીમાં બધા કાર્યકરો વ્યવસ્થિત મજૂરી કરીને એને ધ્યાન આપે આ દિવાળીનો સમય એ ટૂંક સમયમાં આપણી વચ્ચે દિવાળીને બેહતું પર આવવાનું છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આખા વર્ષ દરમિયાન ચાહે નાના મોટી કોઈથી પણ કઈ ભૂલ થઈ હોય તો આપણે દિવાળીના દાડે રામ રામ કરીને એને આપણે નવા વર્ષની શરૂઆત કરતા હોઈએ છે અને એ પહેલા કોઈ નાના મોટી કોઈ વર્ષ દરમિયાન અમારે બહેનો આખું ઘર નવું તૈયાર કરે વાસણ ઘસે કચરો કાઢે ને આખું ઘર સજાવે અને દિવાળીના દાડે એવું ટનાટન રાખે કે આખા વર્ષમાં ઉર્જા અને ઉત્સાહથી આખું વર્ષ પસાર થાય એમ કાંઈ કોંગ્રેસ કે કોઈ અન્ય કોઈ પરિવારમાં કે હગાવાલામાં ચાહે નાના મોટો મનદુખ હોય તો એ કચરા રૂપે બહાર કાઢી નાખજો અને ધનતેરસના દાડે ગધાડા કાઢી અને એ બધાને આપણે નડાભેટના રણમાં તગડી મેળજો અને દિવાળીના દાડે બેઠા વરને દાડે બધા ખુશીથી રામ રામ કરીને નવા વરની શરૂઆત કરજો એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે વિશેષમાં ન કહેતા એ દિવસે જ્યારે મામેરાની માતર ખાવા માટે તમને બધાને વાવ બોલાવ્યા હતા અને એ ટાઈમે એક લાંબો સમય અહીંયા પ્રતિનિધિ કરીને મારા ઉપર તમારો જે ઉપકાર હતો એનો આભાર માનવાના દિવસે મેં નરેશ્વરી માતાના ધૈર્યધરને સાક્ષીએ કીધું હતું કે મારા માટે જે ટિકિટ માગે એ મારા માટે બધા જ સરખા છે આ પ્રદેશનું મોવડી મંડળ બેઠું છે પ્રભારીઓ નિમ્યા મોવડીએ નિર્ણય લીધો મને વારંવાર પૂછવામાં આવ્યું પણ કીધું હું કોઈ ઉમેદવારનું નામ નહીં લઉં અને હું તમે જે ઉમેદવારને ટિકિટ આપો એ દેશ એ મારો ભાઈ હશે અને ભાઈને અહીંયા મંગળ પ્રસંગ હોય ભાઈને અહીંયા વિવાહ હોય સારો પ્રસંગ હોય તો બેન કઈ ધોળ ગાવામાં કે લોણારી રહેવામાં કઈ પીછેહટ કરે નહીં એટલે હવે લોણારી તરીકે મારી ભૂમિકા જે છે એ પૂરેપૂરી નિભાવવા માટેના જે મારા પ્રયત્નો છે પૂરેપૂરા કરીશ જ્યાં હાથ જોડવાના હોય હાથ જોડીશ ક્યાંક સમયમાં મારા સમયગાળામાં કોઈનું નાના મોટું કામ ન થયું હોય તો પણ માફી માગીશ ને અત્યારે સંસદમાં ચાલુ છું તો જે કંઈક નાના મોટું રહી ગયું હોય તો પણ પૂરું કરવા માટેનો પ્રયત્ન કરીશ એટલે આપ સૌ હવે 13મી તારીખ સુધી તન મનને ધનથી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે આપ સૌ કામે લાગી દેશો એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.